નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું શૈલેષ જલ્લુ અને ખેડૂત મિત્ર ચેનલમાં ફરી તમારું સ્વાગત કરું છું. અને આજે આપણે ખાસ મસ્ત વિડીયો લઈને હું આવ્યો છું તમારા માટે. એનું કારણ છે કે ખાસ એના માટે છે કે આપણે દરેક ટ્રેક્ટરને લગતા ભાઈઓ માટે એક ખાસ વસ્તુ એ જણાવવા માંગુ છું કે આપણે ડીઝલ પૂરવા માટે ડીઝલના બેરલ 2 કમ્પ્લીટ છે, ડીઝલની ડંકી છે અને પ્લસ આપણે એવરેજ લઈ આવવાની છે વાહનમાં. અને ટ્રેક્ટરના લાંબા આયુષ્ય માટે આપણે ઓઇલનો ઉપયોગ કરીએ છીએ. તો આપણે દર ટાંકી ભરીને આપણે કેટલું ઓઇલ નાખીએ છીએ એ જણાવું તમને. અને હું છેલ્લા 10 થી 12 વર્ષથી આપણી પાસે જે ટ્રેક્ટરો છે તો હું ઓઇલનો ઉપયોગ કરતો આવ્યો છું. તો મારે એનો બેનિફિટ મને મળ્યો છે, કેમ કે ઓઇલથી નેઝલ પ્લેન્જરથી માંડીને મેં જો કે નવા વસ્તુ વાપરી છે, એટલે પછી બહુ જૂનું થાય એની મને ખબર નથી. હું જે સત્ય છે એ તમને કહું. ટ્રેક્ટર 10 વર્ષ થાય એટલે હું એને બદલાવી નાખું, પણ 10 વર્ષમાં મારા ટ્રેક્ટરમાં ક્યારેય કંઈ ફોલ્ટ કે ક્યારે એન્જિનની ઘાંહોટી મને જોવા મળી નથી, કેમ કે મેં આ રીતે હંમેશા સમયસર ટ્રેક્ટરના ઓઇલ બદલાવી આવ્યો છું, સમયસર ડીઝલ ફિલ્ટર બદલાવી આવ્યો છું, સમયસર એની કાયદેસર ઓઇલ સર્વિસ કરું છું. એક છે કે હું એને આપણે હાલમાં આપણે ઘરનું પાણીથી સર્વિસ સ્ટેશન છે, છતાં ધોવાનો ક્યારેક વેત આવે ના આવે એમાં ચાલે, એમાં કોઈ ફેર ના પડે. પણ ઓઇલ, ડીઝલ અને ઓઇલ ફિલ્ટર, હાઇડ્રોલિક ફિલ્ટર તેમની સર્વિસ કાયદેસર કાળજીપૂર્વક હું કરી નાખું છું. અને આ વસ્તુ બધી એક્સ્ટ્રા આપણે રાખતા હોઈએ છીએ ભેગી, કે ભાઈ ક્યારે કામ આવે. એટલા માટેથી આજે હું મને એવો વિચાર આવ્યો કે આ વસ્તુ પણ મારા ખાસ ખેડૂત મિત્રોને શેર કરું, જેનાથી એને પણ ઉપયોગી બને. તો આપણે અત્યારે હવે હું તમને બતાવું ડીઝલની બચત માટે ઓઇલને આપણે નાખી છીએ ટાંકીએ. આપણી પાસે ઓઇલ છે, તમે જોવો છો. આ તો રિમુલા સેલ કંપનીનું રિમુલા ઓઇલ છે અને આમાં નવું ઓઇલ 20W40 કોઈ પણ હાલે. એટલા માટે તમને કહું છું, આપણે એમએલ એટલે મારે 60 લીટરની ટાંકી, 58 લીટરની ટાંકીમાં 60 ml, 60 લીટરની ટાંકીમાં 200 ml આપણે નાખી છીએ. તો એના માટે આ સિમ્પલ સોડાની બાટલીનો આપણે ઉપયોગ કરી લઈએ છીએ, કારણ કે આમાં કાયદેસર 200 ml અહીંયા થાય એટલે આવી જાય છે. તો આપણે 200ની અંદર રહીએ તો હાલે. બહુ જાજુ ઓઇલ નાખવાની જરૂરિયાત નથી, પણ થોડોક અમુક ટકા ઓઇલનો ભેજ આપણે જાય એન્જિનમાં ઘણો બધો ફાયદો મળે અને એનો અવાજ સ્મૂથ થઈ જાય છે. તમે ટ્રાય કરજો. જે ખખડાટ થતો હોય, ઓઇલ સમયસર નાખી જાઓ એટલે 2-3 વખત તમે ઓઇલ નાખશો એટલે તમને જાણવા મળશે કે ના, એન્જિનના કેટલા પ્રશ્નો સોલ્વ થઈ ગયા, ખખડાટ બંધ થઈ ગયો. અને મિત્રો, એક વસ્તુ તમને આગળ જણાવું ખાસ મહત્વની છે, પણ એ પહેલાં હું અત્યારે તમને આ ઓઇલ નાખીને બતાવું. તો ખાસ કરીને વિડીયોમાં બન્યા ખેડૂત મિત્રો, તો હું તમને બતાવું કે ઘણા લોકો તો ડોઇલનો ઉપયોગ કરે છે, ડબ્બાનો કરે છે, પણ હું તો અમે તો કેરબો ફાવે છે. અને કેરબાથી અમારે કેમ કે ક્યાંય ટ્રેક્ટર બીજે ચાલતું હોય તો ડોઇલ કે ડબ્બામાં આપણે ડીઝલ લઈ શકાય જાય નહીં. આ આપણી મોટરસાઇકલ વિશે લઈ શકીએ, 2 કેરબા આપણે એકસાથે વયા જાય, એના માટેથી આપણે કેરબા જ રાખીએ છીએ અહીંયા પણ. એટલે આપણે ડીઝલ ભરી લઈ, એટલે 1 કેરબો ભરી દીધો છે, એટલે માપે ભર્યો છે. આ 30-30 લીટરના કેરબા છે. હાલમાં હજી ટ્રેક્ટરની ટાંકીમાં ડીઝલ છે, એટલે આપણે માપે ભરી બેમાં 20-20 લીટર કે 22-22 લીટર ડીઝલ ભરી જાય. પકડો. ચાલો, હવે બસ એટલું. આપણે 2 કેરબામાં ડીઝલ લઈ લીધું છે. હવે આપણે ઓઇલ નાખીને બતાવું તમને. બસો ml આ ઓઇલ છે, તો આપણે 1 કેરબામાં આને નાખી દઈએ. પછી આપણે આને રાખી દઈએ. હવે આને હલાવી નાખશું. તો ચાલો ભાઈ, હવે આ 2 કેરબા આપણે ટ્રેક્ટર સુધી પહોંચાડી અને નાખી દઈએ. પેલા જે આ ઓઇલ નાખેલો કેરબો છે તે પેલા નાખવાનો. આપણે મિત્રો ગયણો સાફ જ હોય છે, અને કદાચ ના હોય તો ચોખ્ખો ગાભાથી આને આપણે લોહી આ રીતે. ઘણા લોકો આમાં કપડું રાખે છે,
તેમજ પાણી ગાળવાનો ગયણો રાખે છે, પણ એ ગયણો તમે અત્યારે આ ડીઝલનો મૂકી દો એટલે એમાં રજ ધૂળ ચોટી જાય. પછી ધૂળ તમે એને તો લુવાના નથી જેમ આ લુવાય એમ, એટલે એ ધૂળ જાય ટાંકીમાં. એટલે આમાં ડીઝલમાં એવો મિત્રો કોઈ કચરો આવતો નથી, મેં તો અનુભવ કર્યો. આમાં કાંઈ કોઈ જાતનું આપણે રાખવાનું નહીં, આને સાફ કરી અને ટાંકી ભરી દેવાની છે, એમાં કાંઈ કરવાનું નથી. વિડીયોમાં ખાસ બન્યા રહેજો. હમણાં ડીઝલ પૂરીને તમને મહત્વની એક જાણકારી આપું. તો લાવો પેલા એ કેરબો ઢાંકણું ખોલી દે. એક કેરબો નાખી દીધો. હવે આપણે બીજો કેરબો નાખી દઈએ. પેલા આપણે ઓઇલ નાખેલો તો એ કેરબો આપણે નાખી દીધો. ટાંકી આપણી ભરાઈ ગઈ છે સંપૂર્ણ રીતે. પાછો આપણે આ ગયણાને ડીઝલ વાળો નહીં રહેવા દેવાનો, આને લૂઈ નાખવાનો છે, એને સાફ કરી દેવાનો એકદમ. હવે ભાઈ આ બાજુ આવી જાઓ. તો આપણે વાત કરતા હતા ઓઇલ. આપણે આમાં 200 ગ્રામ નાખી દીધું, ટાંકી ફૂલ કરી દીધી, બરાબર છે. હવે હું તમને એક વસ્તુ સમજાવું કે આપણા 6 વર્ષ ટ્રેક્ટરમાં થયા હાલમાં, તો 6 વર્ષની અંદર આપણે 3 થી 4 વખત ટેપિટ સેટ કર્યા છે. જ્યારે મને એવું લાગે કે અવાજમાં કોઈ ફેરફાર છે, હાયરિંગમાં કોઈ ફેરફાર છે, એટલે અમે કારીગર ન પાડવા છતાંય મેં ટેપિટ સેટ કરાવ્યા છે. અને સેટ કરાવવામાં જ્યારે ખોલ્યા છે ત્યારે અમુક ટકા તો સેજ ફેરફાર ટેપિટમાં થઈ જ જાય છે, કારણ કે લાંબો ટાઈમ હાલે સેજ તો એમાં ઘસારો લાગે જ, ઢીલા પડે. એટલે એટલા માટેથી સમયસર ટેપિટ સેટ કરો, તમને અવાજની ક્લિયરિટી મળી રહેશે. આપણે હાલમાં અત્યારે ટ્રેક્ટર ઠંડુ છે એટલે તમને અવાજની ક્વોલિટી નહીં મળે, પણ છતાં પણ ટ્રાય કરીને બતાવું કે કેવો અવાજની ક્વોલિટી જળવાઈ રહી. જ્યારે આપણે ટ્રેક્ટરને લીવર આપીએ તો આપણે આમાં ખબર પડી જાય કે ઢીલા થયા છે. બતાવો ભાઈ, આપણે આમાં આ ટ્રેક્ટર આપણું હાલી ગયું છે, તમે જોવો છો 7,785 કલાક હાલી ગયું છે. અને આપણે આને બધા લોટમાં આપી લીધું છે, સવડા, દાંતી, પછી ઘરનું રોટાવેટર. જ્યારે આપણી પાસે મોટું ટ્રેક્ટર નહોતું, હમણાં ટૂંક સમય પહેલાં વર્ષથી આપણી પાસે ટ્રેક્ટર છે, એટલે આપણે એ ટ્રેક્ટરમાં કામ લઈશું રોટાવેટરનું. પણ ઘર પૂરતું અમે આ 6 ફૂટનું રોટાવેટર ને 39ના ટ્રેક્ટરમાં, આપણે 6 ફૂટનું રોટાવેટર આપણે આ 39ના ટ્રેક્ટરમાં હલાવ્યું હતું. તો એમાં એક પ્રશ્ન આવ્યો હતો મિત્રો કે આમાં સિંગલ ફેસિંગ આવે છે, જે આ કલેજ છે એક જ કલેજ આવે છે. પછી ફૂલ લોડેડ ટ્રેક્ટર આવે જેમાં રિવર્સ પીટીઓ આવે છે અને ડબલ ક્લચ આવે છે, કે પીટીઓની અલગથી કલેજ, એમાં રોટાવેટર હાંકવામાં કાંઈ વાંધો નથી આવતો. જેમ કે આ દબાતું નહોતું, આપણે કાયદેસર ખાલી દાંતી હાંકેલી હોય ને એને ઢેફા ભાંગવા માટે આમાં આપણે રોટાવેટરનો ઉપયોગ લેતા હતા. કમ્પ્લીટ હાલતું હતું પણ ટ્રેક્ટર દબાતું નહોતું, પણ એને સિંગલ સાપ ફેસિંગને હિસાબે ફેસિંગને માર પડે છે, એટલા માટેથી આપણે એ બંધ રાખ્યું. એટલે તમે સિંગલ ફેસિંગમાં રોટાવેટર બને ત્યાં લગન ન હલાવો, કેમ કે એને લોડ પડે છે નાના ટ્રેક્ટરમાં. મોટા ટ્રેક્ટરમાં એના મુજબ એને વાંધો નથી આવતો, એ સિસ્ટમથી હાલે, એ ફૂલ લોડેડ હોય છે. અને હાલમાં પણ
42 હોર્સ પાવરથી 45 હોર્સ પાવરમાં ફૂલ લોડેડ ટ્રેક્ટર મળે જ છે આપને. રિવર્સ પીટીઓ મળે છે, પછી આ ડબલ ફેસિંગ મળી જાય છે. બરાબર, તો તમને ટેપિટની વાત કરી, ડીઝલની વાત કરી, ઓઇલ નાખવાની વાત કરી. એટલે આ વસ્તુ તમે કાળજીપૂર્વક કાયમ માટે હાલો વાહનમાં, અને વ્યવસ્થિત રીતે તમે સમયસર ટેપિટને ચેક કરાવો, ટ્રેક્ટર ચેક કરાવો. એના ડબલામાં ધૂળ જામ ના થવા દો, જેના લીધે ડીઝલ વધારે આવે. રેડિયેટરમાં પાણી કાયમ માટે કુલન્ટ વાપરો સારી કંપનીનું, તો 4-5 વર્ષ લગન તો પાણી મારે કંઈ બદલાવવું પડતું નથી. અને ઘટે તો અવશ્ય ફિલ્ટરનું પાણી નાખવું. તો અત્યારે હાલમાં આ વિડીયોમાં બસ જાજુ કંઈ જણાવતા નથી. આગલા વિડીયોમાં આપણે મળશું, ત્યાં સુધી જય જવાન જય કિસાન, ભારત માતા કી જય.